તો શાસ્ત્રો ઓછા પડશે, પ્રેમને પામવો છે તો બે આંખો કાફી છે. તારા મિલનમાં તારા વિરહની ગઝલ કહી, તારા મિલનમાં તારા વિરહની ગઝલ કહી. એ તારો ભ્રમ હતો કે હું તારો રહ્યો નથી, કે એ તારો ભ્રમ હતો કે હું તારો રહ્યો નથી. ન હોત પ્રેમ તો શું થાત, છાલ જાડી હોત, હું હોત વૃક્ષ ને હે દોસ્ત તું કુહાડી હોત. તું મને મળવામાં લખવાનું ભૂલી ગઈ, હું તને લખવામાં મળવાનું ભૂલી ગયો. તું અલ્પ વિરામને પૂર્ણ વિરામ માને છે, હું પૂર્ણ વિરામને બીજા વાક્યની શરૂઆત માનું છું. પ્રેમને નાજુક થતા કોઈ શીખવાડતું નથી, કઠણમાં કઠણ રહેલી વ્યક્તિ પણ અંદર ખાને આ વાતને જાણે છે. બે આંખોના રસ્તામાં બે હૃદય માઇલસ્ટોન બની જાય છે અને શરીર નામના મહેલને ખબર પણ પડતી નથી. એના પાસવર્ડને સ્પર્શ કહેવાય છે, એની મેમરીનું નામ લાગણી છે, એના BBM પર વિશ્વાસનું સ્ટેટસ હોય છે, એની ડાયરીના પાના કોરા હોય છે, એની આસપાસ જે ડાઉનલોડ થાય છે તે સહજતા છે. પ્રેમમાં પડ્યા પછી દુશ્મનાવટ પાતળી ભેદરેખા નીચે જીવે છે. આપણને આખી દુનિયાની ચિંતા થવા લાગે છે, આપણે એક જ વ્યક્તિના ધર્મોપદેશક બની ગયા હોઈએ છીએ. દુનિયાનો જન્મ હમણાં જ થયો હોય એટલા વિસ્મયથી આસપાસની ગતિવિધિઓને મળીએ છીએ. કોલેજના પ્રેમને સમજણનું બાળપણ હતું, દુનિયાના રસ્તા પસાર કરતા થયેલા પ્રેમને શાણપણનું ગાંડપણ હતું, અને ઠેસ અને સફળતાથી પર થઈને થયેલા પ્રેમને સાત ફેરાનું સગપણ હોય છે. તમે બહુ મોટા માણસ હોવ, બહુ જ સાચવીને દુનિયાથી સંભાળીને જીવતા હોવ, છતાં જે તમને સંભાળીને સાચવીને જીવાડે છે તે પ્રેમ છે. પ્રેમ આપણાપણાને હુંપણાને ઓગાળી નાખે છે. જનરેશન ગેપ પણ પ્રેમને જ આભારી છે. નવી પેન લેતી વખતે કોના નામનું ચિત્રામણ કરવાનું મન થાય છે? નવા કપડાં પહેરીએ છીએ, અરીસા સામે ઊભા હોઈએ છીએ, પછી ઘરની બહાર નીકળીને કોણ સૌથી પહેલા મળે તો ગમે એવું મન થાય છે. બધા જ કામ પરવારીને રાત્રે સૂતી વખતે દિનચર્યાની આસપાસ અજાણતા જ અંદર ઉઠેલું નામ મોબાઈલમાં રણકે તો ઉપાડીને બોલતા પહેલા શબ્દમાં કોની કાળજીનો ખ્યાલ રખાય છે? ફરવા જતી વખતે ધારો કે ગાડીમાં એક સીટ ખાલી હોય તો કોણ સાથે હોવું જોઈએ? મૂડ બદલાય છે એની ખબર જેને પહેલા પડે છે, એવી વ્યક્તિ આપણાથી દૂર કેમ હોય છે? પ્રેમને જેટલા પ્રશ્નો સાથે લેવા દેવા છે એટલા જવાબ સાથે નથી. જે રૂટીનમાં ખોવાય છે તે સંબંધ છે, પ્રેમ નથી. પ્રેમને ચિંતાઓ હોય છે. મોબાઈલ કંપનીના વધતા બિલના ગુણાકાર પ્રેમની ચિંતાઓને જ આભારી છે. શરતો પ્રેમને ગુંગળાવે છે, અતિશયોક્તિ એને અકળાવે છે. એને તો આનંદ આવે છે પોતાનું આકાશ શોધી લેવામાં. આપણે નથી મળતા પણ હું તારી સાથે જ છું. ખરી પડેલા ફૂલને ડાળી ઝાકારો નથી આપતી, નવી રીતે ઉગવા માટે આવકારો આપે છે. પ્રેમને વર્તમાનમાં રસ પડે છે,
ચડતા ક્રમમાં પ્રેમ ગોઠવાય છે ખરો, પણ એની પ્રાયોરિટી બદલાઈ ગઈ હોય છે. પ્રેમને કરચલીઓ નથી નડતી, એને તો સુગંધનો છાંયડો ધબકારાના વનમાં ખીલવવો હોય છે. તમે પ્રેમમાં પડો છો પછી તમારું અસ્તિત્વ પ્રેમમય બને છે. કૃષ્ણને એટલે જ ભગવાન પછી પણ પ્રેમી તરીકે સ્વીકારી લેવાય છે. પ્રેમ ગુલાબને ઉગેલી વધારે પાંખડીઓનું નામ છે. પ્રેમ ચાલીમાં રમતા છોકરાને અજાણી માતાએ આપેલી ચોકલેટ છે. પ્રેમ કંકુ ખરીદીને ઉંબરનો સાથીઓ કરવામાં માને છે. પ્રેમ ધબકારાને સાંત્વના આપે છે કે તારી પાટી પર લખવાના અક્ષરો મરોડદાર શ્વાસનો રોમાંચ છે. તમે માંગો નહીં ને આપવાનું, આપો નહીં ને માંગવાનું, સરખે સરખું કામ છે પ્રેમનું. મંદિરની મૂર્તિ સામે કલાકો ઊભા રહ્યા પછી પણ નિરુત્તર રહેલી મૂર્તિ આપણો પ્રેમ છે. એ જીવે છે કહ્યા વિના, આપણને જીવાડે છે એના થયા વિના.